હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું અડદિયા અથવા તો અડદિયા પાક જે આપણે કહેતા હોઈએ છીએ, જે શિયાળાની સિઝનમાં બધાના ઘરમાં બનતા હોઈએ છીએ. પણ આજે આપણે એને પરફેક્ટ માપ સાથે બનાવીશું અને અમુક ટિપ્સ પણ હું તમારી સાથે શેર કરીશ, જેથી તમારા અડદિયા એકદમ પોચા અને પરફેક્ટ બનશે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે રહેલા સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી દેજો અને સાથે રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન મળી જાય. તો અડદિયા બનાવવા માટે મેં 500 ગ્રામ અડદનો કડકરો લોટ લઈ લીધો છે, જે તમને કોઈ પણ રાશન સ્ટોરમાં મળી જશે. અને 500 ગ્રામ મેં અહીંયા ખાંડ લીધેલી છે અને અહીંયા 400 ગ્રામ મેં ઘી લઈ લીધું છે. તો આ માપ અડદિયા બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. જો તમે આ માપથી અડદિયા બનાવશો તો તમારો અડદિયો ક્યારેય પણ ખરાબ નહીં થાય. અડદિયામાં માપનું ખૂબ જ મહત્ત્વ છે. જો માપ સરખું હશે તો જ તમારો અડદિયો સરખો થશે. અને સાથે જ મેં અહીંયા થોડો એવો ગુંદ લઈ લીધો છે. જો ગુંદ તમને ના ભાવતો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે અહીંયા મેં પેનને ગેસ ઉપર રાખી દીધી છે. તો એની અંદર આપણે પહેલાં થોડું એવું ઘી એડ કરીશું, બધું નહીં કરીએ. હવે ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે ગુંદર લીધો હતો એને આપણે એડ કરી દઈશું અને ફ્રાય કરી લઈશું સરખી રીતે. ગુંદરને ફ્રાય થતાં વાર નહીં લાગે, આ રીતે ફટાફટ ફૂટી જશે. તો અહીંયા ગુંદર આપણો ફ્રાય થઈ ગયો છે. તો હવે એને આ રીતે આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે એ જ પેનની અંદર બાકીનું આપણે બધું ઘી એડ કરી દેવાનું છે. હવે ઘી આ રીતે મેલ્ટ થઈ જાય એટલે આપણે જે કરકરો લોટ રાખ્યો હતો અડદનો એને એડ કરી દઈશું. આપણે કોઈ પણ જાતનો ધાબો નથી દેવાનો. આજે આપણે ધાબા વગર જ અડદિયા બનાવશું અને ખૂબ જ સરસ બનશે આ અડદિયા પણ. હવે લોટ અને ઘીને આ રીતે મિક્સ કરી દઈશું અને લો ફ્લેમ ઉપર આપણે એને શેકવાનો છે. તો આ રીતે ચલાવતા જઈશું અને લો ફ્લેમ ઉપર આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનો છે. જેમ જેમ લોટ શેકાતો જશે એમ લોટ છે એકદમ આ રીતે હલકો થઈ જશે, એકદમ ફ્લફી થઈ જશે. લોટ શેકતી વખતે આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવવું ખૂબ જ જરૂરી છે. તો આ રીતે લો ફ્લેમ ઉપર 20 મિનિટ જેવો ટાઈમ લાગશે લોટને શેકાતા, પણ એકદમ લો ફ્લેમ ઉપર જ આપણે શેકવાનો છે, જેથી કરીને અંદરથી પણ સરસ શેકાઈ જાય. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ કલર થઈ ગયો છે અને લોટ આપણો શેકાવા આવ્યો છે. તો આ સમયે આપણે 1 કપ જેટલું દૂધ એડ કરી દેવાનું છે. તો અહીંયા મેં દૂધને એડ કરી દીધું છે અને તમે જોઈ શકો છો કે લોટ એકદમ જાળીદાર થઈ ગયો છે. તો આ રીતે દૂધ એડ કરવાથી તમારો અડદિયો છે એકદમ પોચો બનશે. તો આ રીતે તમે જો દૂધ એડ કરશો લોટ શેકાઈ ગયા પછી, તો તમારે ધાબો દેવાની ક્યારે પણ જરૂર નહીં પડે. હવે એને આપણે પાછું ઘી છૂટું પડે ત્યાં સુધી શેકીશું. તો અહીંયા લોટ આપણો શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ખાંડની ચાસણી બનાવી લઈશું. તો ચાસણી બનાવવા આપણે એક પેનની અંદર જે ખાંડ લીધેલી હતી એને એડ કરી દીધી છે અને ખાંડ ડૂબે એટલું આપણે પાણી એડ કરી દઈશું. હવે ખાંડને પહેલાં તો મેલ્ટ કરી લઈશું આ રીતે ચલાવીને. અડદિયા કે મોહનથાળમાં ચાસણીનું ખૂબ જ મહત્ત્વ હોય છે. તો ચાસણી આપણે આ રીતે એક વખત ચેક કરી લઈશું. હલકો એવો એક તાર પડે એવી આપણે ચાસણી લેવાની છે, વધારે નહીં લઈએ. તો આ રીતે ઠંડુ થઈ જાય પછી હાથથી આ રીતે ચેક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો એક તાર પડે છે. તો અહીંયા ચાસણી આપણી પરફેક્ટ છે, વધારે આપણે ચાસણી નહીં લઈએ અહીંયા. તો ચાસણી અહીંયા બની ગઈ છે. તો હવે એને જે આપણે લોટ શેકીને રાખ્યો હતો એમાં એડ કરી દઈશું. તો આ રીતે થોડી ચાસણી આપણે પહેલાં એડ કરી અને થોડું ચલાવી લઈશું. બધી એક સાથે એડ નહીં કરીએ. આ રીતે મિક્સ કરી લઈશું પહેલાં. હવે જે બાકીની ચાસણી છે એને પણ એડ કરી દઈશું. અને લોટ સાથે આ રીતે મિક્સ કરી દઈશું સરખી રીતે.
આપણે જે ગુંદર તળીને રાખ્યો હતો એને વાટકીથી આ રીતે ક્રશ કરી લઈશું અધકચરો. અને એને પણ એડ કરી દઈશું આ રીતે. અને સાથે જ મેં અહીંયા થોડા કાજુ અને બદામના કટકા લીધેલા છે તો એને પણ એડ કરી દીધા છે. બધી વસ્તુ મિક્સ કરી લઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. પછી આપણે અડદિયા વાળીશું એના. તો આ રીતે સરખી રીતે મિક્સ કરી અને થોડી વાર માટે રહેવા દઈશું. તો અહીંયા મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આ રીતે થોડું પ્લેટમાં લઈ અને આપણે થોડું થોડું લેતા જઈએ અને અડદિયા વાળી લેવાના છે. તો આ રીતે બધા અડદિયા આપણે વાળી લેવાના છે. જો અડદિયા ઠંડુ થઈ ગયા પછી અડદિયા ના વળે તો તમે અડધો કપ જેટલું પાણી એડ કરી અને મિશ્રણને પાછું મિક્સ કરી અને આ રીતે અડદિયા તમે વાળી શકો છો. તો અહીંયા બધા અડદિયા મેં વાળી લીધા છે અને બધા અડદિયા આપણા બનીને તૈયાર છે. ખૂબ જ ટેસ્ટી બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. થેન્ક યુ, બાય બાય.